હેલો ફ્રેન્ડ્સ, એલકે એકેડેમીમાં તમારું સ્વાગત છે. હું આકાશ મહેતા. આજે આપણે ડિસ્કસ કરીશું કરંટ અફેર્સ એપ્રિલ 4th વીકનું. રાઈટ, આપણી પહેલી ન્યૂઝ છે કે હમણાં રિસેન્ટલી પ્રધાનમંત્રી ઇમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામની હેઠળ સ્વરોજગાર બનાવવા માટે જમ્મુ એન્ડ કાશ્મીરને તમામ ભારતીય રાજ્યો કરતાં આગળ રાખવામાં આવ્યું. કોના દ્વારા? KVIC દ્વારા. ખાદી એન્ડ વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશન. KVIC શું છે? ખાદી એન્ડ વિલેજ ઇન્ડસ્ટ્રી કમિશન છે. રાઈટ, ઓકે. તો હમણાં પ્રધાનમંત્રી ઇમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામની હેઠળ બાકીના બધા જ રાજ્યો કરતાં કોને આગળ રાખવામાં આવ્યું છે? જમ્મુ એન્ડ કાશ્મીરને. રાઈટ, હવે આપણે લાસ્ટ લેક્ચરમાં જ પ્રધાનમંત્રી ઇમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ વિશે ભણેલા હતા, છતાં પણ આપણે એક વખત ઓવરવ્યૂ જોઈ લઈએ કે એ સ્કીમ શું છે. કે આની અંદર જો પણ કોઈ પર્સનને કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ, કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ અથવા કોઈ સર્વિસ યુનિટ, રાઈટ, કોઈ પણ બેમાંથી કોઈ પણ યુનિટ બનાવવું હોય અને એક પોતાનો બિઝનેસ ખોલવો હોય, તો નોર્મલી લોકો શું કરે, જ્યારે પણ કોઈ બિઝનેસ ખોલવો હોય તો જેટલા પણ પૈસાની રિક્વાયરમેન્ટ હોય, ફોર એક્ઝામ્પલ 10 લાખ, 15 લાખ, 20 લાખ રૂપિયાની રિક્વાયરમેન્ટ હોય, તે તેટલા રૂપિયાની લોન લેવા માટે ડાયરેક્ટલી બેંક પાસે જશે. રાઈટ, ઓકે, ડાયરેક્ટલી બેંક પાસે જાય. પરંતુ જો તમારે આ સ્કીમની હેઠળ તમારે લોન લેવી હોય તો તમારે શું કરવું પડે કે તમારે એક સંસ્થા છે, ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ કમિશન, DIC નામની સંસ્થા છે, તેની પાસે જવું પડે. DIC નામની સંસ્થા એ તમારે જોઈ કોઈ પણ સેક્ટરમાં જ્યારે તમારે બિઝનેસ ખોલવો હોય તે તમને પૂછશે કે તમને આ સેક્ટરમાં અનુભવ છે. જો તમે એવું કહેશો કે ના અનુભવ નથી, તો એ તમને DIC નામની સંસ્થા તમને શું કહેશે કે હું તમને રિકમેન્ડ કરું છું એ સંસ્થામાં જઈને તમે એકવાર ટ્રેનિંગ લઈ આવો. રાઈટ, તમારી ટ્રેનિંગ કમ્પ્લીટ થયા પછી DIC તમને સર્ટિફિકેટ આપશે. તમારે પછી DIC આપેલું સર્ટિફિકેટ લઈને જે તે બેંક પાસે જવાનું, બેંકની ચોઈસ તમારી છે, તમારે જે બેંક પાસેથી તમારે લોન લેવી હોય, પણ તમારે DIC આપેલું સર્ટિફિકેટ લઈને તમારે તે બેંક પાસે જવાનું. રાઈટ, તો એનાથી ફાયદો શું થશે? ફાયદો તો એ થશે કે તમે બેંક તો તમને જેટલા પણ પૈસા તમે માગેલા છે લોન સ્વરૂપે, ફોર એક્ઝામ્પલ 10 લાખની લોન તમે બેંક પાસે અપ્રૂવ કરાવી તો 10 લાખ રૂપિયા તમને લોન પેટે મળી જશે. રાઈટ, પણ જો તમે જનરલ કેટેગરીમાં બિલોંગ કરતા હો તો તમને 15% ડિસ્કાઉન્ટ મળશે, અને જો તમે અધર કેટેગરીમાં બિલોંગ કરતા હો તો તમને 25% ડિસ્કાઉન્ટ મળશે. હવે આ ડિસ્કાઉન્ટ શેની પર મળશે તે જોવાનું છે. તમે જે આ 10 લાખ રૂપિયાની તમારી લોન અપ્રૂવ થઈને એ પ્રિન્સિપલ અમાઉન્ટ કહેવાય, તમને બેંક 10 લાખ રૂપિયા આપી દેશે, તમને 10 લાખ રૂપિયાની જરૂર છે, પણ તમારે જે લોનનું રીપેમેન્ટ કરવાનું છે ને તે 10 લાખ રૂપિયા ઉપર નહીં કરવાનું. તમારે લોનનું રીપેમેન્ટ કેટલા ઉપર કરવાનું? તમને 15% ડિસ્કાઉન્ટ મળે જો તમે જનરલ કેટેગરીમાં હો, મતલબ તમને 10 લાખના 85% અમાઉન્ટનું જ રીપેમેન્ટ કરવાનું, મતલબ 8.5 લાખ રૂપિયાનું જ તમારે રીપેમેન્ટ કરવાનું EMI સ્વરૂપે. એ પછી ઇન્ટરેસ્ટ એની ઉપર લાગે એ અલગ વસ્તુ છે. રાઈટ, પણ પ્રિન્સિપલ અમાઉન્ટ તમારી કેટલી થશે? 8.5 લાખ રૂપિયા. રાઈટ, જો તમે અધર કેટેગરીમાં બિલોંગ કરતા હો તો તમારે 7.5 લાખ રૂપિયાનું રીપેમેન્ટ કરવાનું, 7.5 લાખ રૂપિયા પર જે પણ તમને ઇન્ટરેસ્ટ લાગે તે એટલા રૂપિયાનું તમારે રીપેમેન્ટ કરવાનું. આ છે પ્રધાનમંત્રી ઇમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ. જો તમે કોઈ નવો બિઝનેસ ચાલુ કરવા માગતા હોય તો તમારે જસ્ટ આની અંદર DIC અંદરથી ટ્રેનિંગ નહીં લેવાની, એ ટ્રેનિંગ તમને સર્ટિફિકેટ પ્રોવાઈડ કરે, અને પછી તમે બેંક પાસે લોન લેવા જાઓ તો તમને અમુક પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળે છે, જે તમે કઈ કાસ્ટથી બિલોંગ કરો છો તે કાસ્ટ પ્રમાણે. રાઈટ, ઓકે. અને લાસ્ટ લેક્ચરમાં જ્યારે આપણે આ સ્કીમ વિશે ડિટેલમાં ભણેલા હતા ત્યારે જ આપણે વાત કરી કે એ સ્કીમ અત્યારે ન્યૂઝમાં કેમ છે, કારણ કે એ આ સ્કીમની હેઠળ KVIC ખાદી એન્ડ વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશન, જે આ સ્કીમને આખા ભારતમાં રન કરાવે છે, KVIC ટોટલ આ સ્કીમની અંદર ફાઇનાન્શિયલ ઇયર 2021-22 ટોટલ 1 લાખથી પણ વધારે, મોર દેન 1 લાખ, 1 લાખથી પણ વધારે મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ યુનિટ્સને અપ્રુવમેન્ટ આપ્યું છે, નવા મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ યુનિટ્સને અપ્રુવમેન્ટ આપ્યું છે. અને એ 1 લાખથી પણ વધારે મેન્યુફેક્ચરિંગ સર્વિસ યુનિટની અંદર 8.25 લાખ, 8.25 લાખ કરતાં પણ વધારે લોકોને જોબ મળી છે. તો આ બહુ જ મોટી અચીવમેન્ટ છે જે આપણે લાસ્ટ લેક્ચરમાં ભણેલા હતા. પણ આ જ ન્યૂઝને રિલેટેડ આ વીકમાં આપણે કઈ ન્યૂઝ આવી છે કે જે 1 લાખ કરતાં પણ વધારે ટોટલ જે મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ યુનિટ્સ બનાવવામાં આવ્યા હતા આ સ્કીમની હેઠળ, એમાં જમ્મુ એન્ડ કાશ્મીરમાં સૌથી વધારે
મેન્યુફેક્ચરિંગ એન્ડ સર્વિસ યુનિટ્સ બનાવવામાં આવ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે 21,640 ઉત્પાદન અને સેવા એકમો સાથે જમ્મુ એન્ડ કાશ્મીર આ સ્કીમનો લાભ ઉઠાવવામાં પહેલા નંબર ઉપર છે. જે ઉત્તર પ્રદેશ જેટલો મોટો જે મોટું રાજ્ય છે તેમાં પણ જસ્ટ ખાલી 12,594 એકમો એસ્ટાબ્લિશ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં 8,082 એકમો એસ્ટાબ્લિશ કરવામાં આવ્યા છે. તમિલનાડુમાં 5,972 એકમો એસ્ટાબ્લિશ કરવામાં આવ્યા છે. કર્ણાટકમાં 5,177, ગુજરાતમાં 4,140 એકમો એસ્ટાબ્લિશ કરવામાં આવ્યા છે. પણ સૌથી વધારે કઈ જગ્યાએ? જમ્મુ એન્ડ કાશ્મીરમાં, રાઈટ. તો રિસન્ટ ન્યૂઝ શું છે કે જે KVICA પ્રધાનમંત્રી ઇમ્પ્લિમેન્ટેશન પ્રોગ્રામ જે ઇમ્પ્લિમેન્ટ કરાવે છે એમાં ફાઇનાન્શિયલ 2021-22માં સૌથી વધારે એ સ્કીમનો લાભ કયા સ્ટેટ કઈ સ્ટેટ અથવા કઈ યુનિયન ટેરિટરીની ગવર્મેન્ટે ઉઠાવ્યો છે? જમ્મુ એન્ડ કાશ્મીરે, રાઈટ. આટલી વસ્તુ તમને યાદ રહેશે. ઓકે, આ સ્કીમ બાબતમાં આપણે ડિસ્કશન કર્યું. ઓકે, હજી આગળ ડિસ્કશન કરીએ કે 2021-22માં જમ્મુ એન્ડ કાશ્મીરમાં ટોટલ કેટલા લોકોને નવી રોજગારી મળી? 1.73 લાખ. જે આખી સ્કીમની હેઠળ કેટલા લોકોને મળી છે? 8.25 લાખ લોકોને નવી રોજગારી મળી છે. એમાંથી 1.73 લાખ નવી રોજગારી ખાલી જસ્ટ જમ્મુ એન્ડ કાશ્મીરમાં મળી છે આ સ્કીમની હેઠળ, રાઈટ. જમ્મુ એન્ડ કાશ્મીરને 2021-22માં ગવર્મેન્ટ દ્વારા ટાર્ગેટ KVIC દ્વારા ટાર્ગેટ કેટલો આપવામાં આવ્યો હતો? KVIC દ્વારા કેટલો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો? 3,360 એકમો સ્થાપવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. પરંતુ એને સ્થાપ્યા કેટલા? 21,640. કેટલા પરસેન્ટનો તેને ગ્રોથ કર્યો? 544 જેટલો મોટો લક્ષ્યાંક તેને વટાવી દીધો છે. 544% ટાર્ગેટ કરતાં પણ વધારે લક્ષ્યાંક તેને વટાવી દીધું છે જમ્મુ એન્ડ કાશ્મીરે, રાઈટ. જમ્મુ એન્ડ કાશ્મીરમાં આ એકમો કેટલા કરોડ રૂપિયાની કુલ મૂડી સાથે સ્થાપિત કરવામાં આવ્યા છે? 2,101 કરોડ રૂપિયાની. જે લોન આપવામાં આવી છે એ લોનનું ટોટલ અમાઉન્ટ કેટલું છે? 2,101 કરોડ રૂપિયાનું. અને એમાંથી KVIC કેટલા કરોડ રૂપિયાની સહાયતા કરી છે? 467 કરોડ. હવે મેં તમને જે લાસ્ટ સ્લાઇડમાં હમણાં સમજાવ્યું કે 15% ડિસ્કાઉન્ટ મળે છે, 25% ડિસ્કાઉન્ટ મળે છે જનરલ કેટેગરી અને અધર કેટેગરીમાં, તો આ 15% અને 25% શું બેંક નુકસાન ભોગવશે? ના, આ 15% અને 25% પૈસા તમારા તરફથી કોણ આપશે? KVIC. તો આ જે 467 કરોડ રૂપિયાની જે સહાયતા KVIC કરે છે ને, તે આ જ છે કે જે માર્જિન મની સ્વરૂપે, સબસિડી સ્વરૂપે પ્રોવાઈડ કરે છે, રાઈટ. અને જ્યારે બેંકે કેટલા રૂપિયાની લોન આપી? 1,634 કરોડ રૂપિયાની લોન આપી, રાઈટ. ઓકે, જમ્મુ એન્ડ કાશ્મીરમાં KVIC દ્વારા વિતરિત કરેલ જે માર્જિન મની, જે સબસિડીની રકમ પણ સૌ બીજા બધા રાજ્યો અને યુનિયન ટેરિટરી કરતાં વધારે છે. જે 467 કરોડ રૂપિયા છે એ બીજા બધા રાજ્યોની કમ્પેરિઝનમાં KVIC દ્વારા આપવામાં આવતી સબસિડી સૌથી વધારે જમ્મુ એન્ડ કાશ્મીરમાં છે, રાઈટ. અને KVIC વિશે વાત કરીએ કે ખાદી એન્ડ ગ્રામ ઉદ્યોગ કમિશન એ સંસદના અધિનિયમ એ કયા એક્ટની અંડરમાં બનાવવામાં આવ્યા છે? 1956ના એક્ટ નંબર 61 અને 1987ના અધિનિયમ નંબર 12 અને 2006ના અધિનિયમ નંબર 10 ની અંડરમાં બનાવવામાં આવે છે. એકચ્યુઅલી જે મેઇન એક્ટ છે એ 1956નો છે, રાઈટ. પણ પછી તેને અમેન્ડમેન્ટ કરવામાં આવે છે વારે વારે. તો 1987માં અમેન્ડ કરવામાં આવ્યો, 2006માં અમેન્ડ કરવામાં આવ્યો. અને તો KVIC એ કયા એક્ટની અંડરમાં બનાવવામાં આવ્યું છે? 1956ના એક્ટ નંબર 61ના અંડરમાં, રાઈટ. ઓકે, એપ્રિલ 1957માં ભૂતપૂર્વ અખિલ ભારતીય ખાદી અને ગ્રામ ઉદ્યોગ એ જે એનું જે કામ હતું એનું કામ કોને સંભાળ્યું? ખાદી એન્ડ વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશને. કે જો એપ્રિલ 1970માં જે KVIC જ્યારે નહોતી ત્યારે એના પહેલાં કોણ આ કામ સંભાળતું હતું? અખિલ ભારતીય ખાદી અને ગ્રામ ઉદ્યોગ, બરાબર. પછી આ કામ KVIC સંભાળતી થઈ, રાઈટ. અને KVIC ઉદ્દેશોની વિશે વાત કરીએ કે દેશમાં રોજગારી વધારવા માટે, ખાદીની વસ્તુના પ્રચાર અને વેચાણને પ્રોત્સાહન આપવા માટે, સમાજના વંચિત અને ગ્રામીણ વર્ગોને સશક્તિકરણ કરીને દેશના સ્વનિર્ભરતાના સિદ્ધાંતોને પૂર્ણ કરવા, આ ત્રણ એ KVIC મેઇન ઉદ્દેશ્યો છે, રાઈટ. તો આઈ થિંક તમને KVIC ના ઉદ્દેશ્યો વિશે, KVIC કયા એક્ટની અંડર એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે, પ્રધાનમંત્રી ઇમ્પ્લિમેન્ટેશન પ્રોગ્રામ શું છે અને જમ્મુ એન્ડ કાશ્મીરમાં કેવી રીતના મેન્યુફેક્ચરિંગ યુનિટ સર્વિસ યુનિટ સૌથી વધારે બીજા રાજ્ય કરતાં બનાવવામાં આવ્યા છે એ વિશે તમને ખબર પડી હશે. KVIC વિશે હજી આગળ વાત કરીએ તો KVIC ના ઉદ્દેશ્યો વિશે આપણે વાત કરીએ. હવે KVIC ના કાર્યો શું છે? KVIC ના કાર્યોની વાત કરીએ તો ખાદી અને ગ્રામ ઉદ્યોગના કાર્યો નીચે મુજબ છે. તે ખાદી અને ગ્રામ ઉદ્યોગના વિકાસ માટે કાર્યક્રમોનું આયોજન, પ્રોત્સાહન, આયોજન અને અમલીકરણ કરે છે. તે ઘણી એજન્સીઓ સાથે સંકલન કરે છે જે ગ્રામીણ વિસ્તારોમાં ખાદી અને ગ્રામ ઉદ્યોગો સાથેની અનેક પહેલો માટે ગ્રામીણ વિકાસમાં રોકાયેલી છે, રાઈટ.
તે કાચા માલનો અનામત જાળવી રાખે છે, કાચા માલને તે સંગ્રહી રાખે છે જેને સપ્લાય ચેનમાં વધુ પ્રોત્સાહન આપી શકે. જ્યારે પણ કોઈ સપ્લાય ચેનની અંદર કોઈ ખોટ પડી જાય, રાઈટ, તો જે એને કાચો માલ સાચવી રાખેલો છે, સંગ્રહ કરી રાખેલો છે, તેનો પછી તે યુઝ કરવા માટે આપે છે, રાઈટ, જેથી કરીને પ્રોડક્શન સાયકલની અંદર કોઈ રો મટીરિયલના અવેલેબિલિટી ન હોય એના કારણે પ્રોડક્શન રોકાય નહીં, રાઈટ. તે સામાન્ય સેવા સુવિધાઓ બનાવવા મદદ કરે છે, જે કાચા માલની પ્રક્રિયામાં મદદ કરે છે, રાઈટ. તે કારીગરો અને અન્ય માર્ગો દ્વારા કેવીઆઈ ઉત્પાદનના માર્કેટિંગમાં મદદ પણ કરે છે, કે કેવીઆઈસી જે ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીઝ, કે જેટલી પણ કેવીએસી અંદરમાં જેટલી પણ ઇન્ડસ્ટ્રીઝ કામ કરે છે એના ઉત્પાદનો અને માર્કેટિંગમાં પણ તે મદદ કરે છે. અને ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીઝ જે કેવીએસી અંદરમાં જેટલા પણ ઉત્પાદન થાય તેમના પ્રમોશન અને વેચાણ માટે બહુવિધ માર્કેટિંગ એજન્સીઓ સાથે તે પાર્ટનરશિપ પણ કરે છે, રાઈટ. તો મતલબ એવું નહીં કે જસ્ટ ખાલી ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ જ કરવાની કેવીએસીની અંદરમાં, પણ એને જે પ્રોડક્શન થાય છે તેનું પ્રમોશન કરવાનું કામ પણ તે કરે છે, રાઈટ. તે કેવીઆઈ સેક્ટરમાં સંશોધન અને વિકાસને પ્રોત્સાહિત કરે છે અને પ્રોત્સાહન પણ આપે છે. રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં પણ તે ઘણો મોટો ફાળો આપે છે, રાઈટ. તો આવા ઘણા બધા કેવીઆઈસીના કાર્યો છે, રાઈટ. અને કેવીઆઈસીના ઉદ્દેશ્યો, કેવીઆઈસી કયા એક્ટ અંડરમાં બન્યું, તો બહુ જ ઇમ્પોર્ટન્ટ સંસ્થા છે. અને એનું મેઇન જ્યારે એને સ્થાપવામાં આવી ત્યારે મેઇન પર્પઝ છે જે આપણી જે ખાદી પ્રોડક્ટ એને પ્રમોટ કરવાનો હતો, પરંતુ પછી ધીમે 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 એને પોતાની અંદર ઘણું ડેવલપમેન્ટ કર્યું ને અત્યારે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝને તે સાંકળી લે છે, રાઈટ. ઓકે, તો આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર સમજણ પડી હશે. આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો 2022 વિશે. સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો એ શહેરી વિકાસના આવશ્યક સ્તંભો જેમ કે ગ્રીન બિલ્ડિંગ, સ્વચ્છ ઉર્જા, સ્વચ્છ પર્યાવરણ, પાણી, શહેરી ગતિશીલતા અને સંસાધન ઓપ્ટિમાઇઝેશન અને શહેરોને સ્માર્ટ અને ટકાઉ બનાવવા માટે સ્માર્ટ આઈસીટીનો ઉપયોગ વગેરે જેવા પરિવર્તનશીલ ટેકનોલોજીનું સંયોજન કરે છે. સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો એક એક્ઝિબિશન છે કે જેમાં મેં જેટલી પણ કોઈપણ સિટીને ડેવલપ કરવા માટે જેટલી પણ સ્તંભ છે, જેટલા પણ પિલર્સ છે, જે અહીંયા આપણે ગ્રીન બિલ્ડિંગ, સ્વચ્છ ઉર્જા જેટલા પણ પિલર્સ છે, તે પિલર્સની અંદર કયા કઈ પરિવર્તનશીલ ટેકનોલોજીનું ઇનોવેશન થયું છે, ઇન્વેન્શન થયું છે, રાઈટ. તો આ જે સ્તંભ છે શહેરી વિકાસના, એની ઉપર જે પણ કંપનીઝ કોઈ ઇનોવેટિવ પ્રોડક્ટ બનાવી હોય તે અહીંયા આ સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપોની અંદર એ પોતાની પ્રોડક્ટનું એક્ઝિબિશન કરે છે. તો રાઈટ, એક એક્ઝિબિશન છે આ, એક ઇવેન્ટ, રાઈટ. ઓકે, અને આ ઇવેન્ટ એ 2015 શરૂ કરવામાં આવી હતી. ત્યારથી જ સ્માર્ટ સિટી ઇન્ડિયા એક્સપો એ એશિયાનો સૌથી મોટો એક્સપો અને વિષય પર એક કોન્ફરન્સ બની ગયો છે. રાષ્ટ્ર નિર્માણને વેગ આપવા માટે તે ભારતની સૌથી મોટી ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇવેન્ટ છે. ભારતની સૌથી મોટી ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇવેન્ટ છે સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો, રાઈટ. અને આ જ ઇવેન્ટ દરમિયાન સ્માર્ટ સિટી એવોર્ડ્સ 2022 પણ આપવામાં આવ્યા. જો હમણાં આપણે લગભગ લાસ્ટ વીકની અંદર જ આપણે એક સ્માર્ટ સિટીઝ એવોર્ડ 2020 વાત કરી હતી, જે સુરતની અંદર એક કોન્ફરન્સ થઈ હતી, સ્માર્ટ સિટી સ્માર્ટ અર્બનાઇઝેશન કોન્ફરન્સ, ત્યાં સ્માર્ટ સિટી એવોર્ડ 2020 આપવામાં આવ્યા હતા. અને આ જે ઇવેન્ટ છે સ્માર્ટ સિટી ઇન્ડિયા એક્સપો 2022, ત્યાં સ્માર્ટ સિટીઝ એવોર્ડ 2022 આપવામાં આવે છે, રાઈટ. તો અહીંયા કન્ફ્યુઝ નથી થવાનું. ઓકે, સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા 2022 એ અવોર્ડ એ એક પ્રકારનું પ્લેટફોર્મ છે કે જે વ્યક્તિઓ, નીતિ નિર્માતાઓ, વ્યવસાયો, મ્યુનિસિપાલિટી, સરકારી સંસ્થાઓ અને એસોસિએશનો અને શહેરી અને ગ્રામીણ બંને ક્ષેત્રોમાં તેમના પ્રયાસો માટે સન્માન આપે છે, રાઈટ, ઓળખે છે અને પ્રોત્સાહિત કરે છે, રાઈટ. અને આ ટોટલ સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપો કેટલા દિવસનો હતો? 3 દિવસનો હતો, રાઈટ. હવે આપણે અવોર્ડ્સ વિશે વાત કરીએ કે આ સ્માર્ટ સિટી અવોર્ડ્સ 2022 કોને કોને કયા કયા એવોર્ડ આપવામાં આવ્યા, તો ઘણા બધા કેટેગરીઝની અંદર અલગ અલગ એવોર્ડ્સ આપવામાં આવ્યા છે. તમારે બધા જ કેટેગરીઝની અંદર કયા એવોર્ડ કોને આપવામાં આવ્યા છે એ તમારે એકવાર બે વાર રીડિંગ કરી લેવાનું છે. મને ખબર છે કે કોસ્ટ બેનિફિટ રેશિયો યોગ્ય નથી એનો, કારણ કે તમને યાદ રાખવાની શક્યતા ઘણી ઓછી છે, પણ એકવાર ટ્રાય કરવામાં કશો વાંધો નથી, બરાબર. કે એક કે બે વાર જસ્ટ વાંચી લેવાનું, તમારે ગોખવાનું નથી, જસ્ટ એક બે વાર વાંચી લેવાનું, કદાચ કંઈક વસ્તુ આપણને આવડતી જ આવડી જાય, રાઈટ. ઓકે, તો કેટેગરીઝની અંદર વાત કરીએ તો કે બેસ્ટ વોટર મેનેજમેન્ટ કેટેગરીની અંદર કોને એવોર્ડ આપવામાં આવ્યો? સોલિનાસ ઇન્ટિગ્રિટી પ્રાઇવેટ લિમિટેડ, અને એનો પ્રોજેક્ટનું નામ છે પાઇપલાઇન મેનેજમેન્ટ પ્રોજેક્ટ ફોર ધ 24/7 વોટર સપ્લાય, રાઈટ. સિટી ઇનોવેશનની અંદર કોને એવોર્ડ આપવામાં આવ્યો? ઉજ્જૈન સ્માર્ટ સિટી લિમિટેડને સિટી ઇનોવેશનની અંદર એવોર્ડ આપવામાં આવ્યો, અને એના પ્રોજેક્ટનું નામ છે ડિજિટલ સેન્ટર. કોવિડ 19 રિકવરી ઇનોવેશન એવોર્ડ
એ જબલપુર સ્માર્ટ સિટી લિમિટેડને આપવામાં આવ્યો અને એના પ્રોજેક્ટનું નામ છે લિવરેજિંગ ધ IEEE અગેન્સ્ટ ધ કોવિડ-19 પેન્ડેમિક. ડિજિટલ સિટીની અંદર ન્યૂ ટાઉન કોલકાતા ગ્રીન સ્માર્ટ સિટી કોર્પોરેશનને એવોર્ડ આપવામાં આવ્યો અને એનું પ્રોજેક્ટનું નામ છે ડિજિટલ સર્વિસીસ ઇન ધ ન્યૂ ટાઉન કોલકાતા. ગવર્નન્સ એન્ડ ઇકોનોમીની અંદર પિંપરી ચિચવાડ સ્માર્ટ સિટી લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો અને એના પ્રોજેક્ટનું નામ છે સ્માર્ટ સારથી. સ્માર્ટ વેસ્ટ ડિસ્પોઝલ એન્ડ ક્લીન સિટીની અંદર ન્યૂ ટાઉન કોલકાતા ગ્રીન સ્માર્ટ સિટી કોર્પોરેશન, એના પ્રોજેક્ટનું નામ છે ઇન્ટિગ્રેટેડ સોલર વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ ઇન ધ ન્યૂ ટાઉન કોલકાતા. સ્માર્ટ સિટી ઓફ ધ યર ઉજ્જૈન સ્માર્ટ સિટી લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો, એના પ્રોજેક્ટનું નામ છે MRIDA. બેસ્ટ સિટી લીડર ઓફ ધ યર, બેસ્ટ સિટી લીડર, સિટીના લીડર હોય તો એમાં અથર આમિર ખાન જે CEO છે શ્રીનગર સ્માર્ટ સિટી લિમિટેડના, તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. બીજી ફર્ધર કેટેગરીઝની વાત કરીએ તો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ઇનિશિયેટિવ્સની અંદર ઇન્દોર સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો અને એના પ્રોજેક્ટનું નામ છે સી કુજ. સેફ સિટીની અંદર દેહરાદૂન સ્માર્ટ સિટી લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો, પ્રોજેક્ટનું નામ છે DIEEE. સ્માર્ટ અર્બન મોબિલિટીની અંદર સિલવાસા સ્માર્ટ સિટી લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો, પ્રોજેક્ટનું નામ છે ઈ બસ પ્રોજેક્ટ. સ્માર્ટ એનર્જી પ્રોજેક્ટની અંદર જબલપુર સ્માર્ટ સિટીને એવોર્ડ આપવામાં આવ્યો, એનું પ્રોજેક્ટનું નામ છે સ્માર્ટ લાઇટ પ્રોજેક્ટ. સ્માર્ટ પાર્કિંગ ઇનિશિયેટિવ્સની અંદર ઇન્દોર સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડને એવોર્ડ આપવામાં આવ્યો, પ્રોજેક્ટનું નામ છે ટુ વ્હીલર મલ્ટી લેવલ પાર્કિંગ. રાઈટ, તો અહીંયા પ્રોજેક્ટનું નામ તમે એક નહીં યાદ રાખો તો ચાલશે, પણ સ્માર્ટ પાર્કિંગ ઇનિશિયેટિવ્સને અવોર્ડ કઈ સિટીને આપવામાં આવ્યો, સ્માર્ટ એનર્જી પ્રોજેક્ટનો અવોર્ડ કઈ સિટીને આપવામાં આવ્યો, એ રીતે ઘણી વખત એક્ઝામમાં પૂછાતું હોય છે. સ્માર્ટ સિટી અવોર્ડ્સ એ આવતા જ હોય છે કોઈને કોઈ એક્ઝામની અંદર. રાઈટ, ઓકે. ભારતમાં સ્માર્ટ શહેરો વિશે વાત કરીએ તો ભારત સરકારનું નેશનલ સ્માર્ટ સિટી મિશન એ શહેરી પુનઃવિકાસ અને પુનઃપ્રાપ્તિ કાર્યક્રમ છે, જેનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં સ્માર્ટ શહેરો વિકસાવવાના છે, જે નાગરિક મૈત્રીપૂર્ણ અને ટકાઉ બને છે. આ મિશન, જે સ્માર્ટ સિટી મિશન છે, એ શહેરી વિકાસ મંત્રાલય દ્વારા, મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ દ્વારા વ્યક્તિગત શહેરોની રાજ્ય સરકારો સાથે ભાગીદારીમાં હાથ ધરવામાં આવ્યું. ટોટલ 2019-2023માં આપણે કેટલા શહેરોને સ્માર્ટ સિટી બનાવવાના છે? 100 શહેરોને. 2019 અત્યાર સુધીમાં તમામ પ્રોજેક્ટનો અસરકારક સંચિત પૂર્ણતા દર એ 11% છે. અત્યારે જેટલા પણ પ્રોજેક્ટ્સ આપણે હાથ ધર્યા છે એમાંથી કમ્પ્લીટ પૂર્ણ કેટલા ટકા પ્રોજેક્ટ થાય છે? 11%. અને ટોટલ 191,234 કરોડ ફાળવવામાં આવ્યા છે આ સ્માર્ટ સિટી મિશનની અંદર. એમાંથી કેટલા કરોડનો આપણો ઉપયોગ કર્યો છે? 60,000 કરોડની આસપાસ આપણો ઉપયોગ કર્યો છે. રાઈટ, તો આ છે સ્માર્ટ સિટી વિશે હિસ્ટ્રી, સ્માર્ટ સિટી અવોર્ડ 2022 અને આ એક્સપો વિશે થોડું આપણે તમારે નોલેજ હોવું જોઈએ. તો આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર શું કરવાનું તે ખબર પડી ગઈ હશે. ચાલો નેક્સ્ટ ન્યૂઝ તરફ જઈએ. ઓકે, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં જે મેઘાલયનું જે પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે એનું એક સિસ્ટમ છે, ઈ પ્રપોઝલ સિસ્ટમ, અને એનું નામ છે મેઘ એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર, મેઘ ઈએ. એને હમણાં એક અવોર્ડ મળ્યો છે યુનાઇટેડ નેશન્સ દ્વારા, યુએન અવોર્ડ એક મળ્યો છે ચેમ્પિયન પ્રોજેક્ટ તરીકે. રાઈટ, ચલો આપણે જોઈએ કે આ ન્યૂઝ શું છે. ઓકે, કે હમણાં જ મેઘાલય એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર એક ઈ પ્રપોઝલ સિસ્ટમ, જે મેઘાલય સરકારના આયોજન વિભાગની મુખ્ય પહેલને હમણાં યુએન વર્લ્ડ સમિટ એન્ડ ધ ઇન્ફોર્મેશન સોસાયટી પ્રાઇઝ 2022 ચેમ્પિયન પ્રોજેક્ટ માટે પસંદ કરવામાં આવી છે. દેખો, પ્રોજેક્ટ અવોર્ડનું નામ શું છે? યુએન વર્લ્ડ સમિટ ઓન ધ ઇન્ફોર્મેશન સોસાયટી પ્રાઇઝ 2022, અને એની અંદર ચેમ્પિયન પ્રોજેક્ટ તરીકે એને પસંદ કરવામાં આવ્યો છે. એમાં બે ટાઈપના પ્રોજેક્ટ હતા, એક તો ચેમ્પિયન પ્રોજેક્ટ્સ અને એક છે વિનિંગ પ્રોજેક્ટ્સ. રાઈટ, તો ચેમ્પિયન પ્રોજેક્ટ્સ મતલબ સેકન્ડ કેટેગરી, વિનિંગ પ્રોજેક્ટ મતલબ જે જીતેલા છે તે પ્રોજેક્ટ્સ, અને ચેમ્પિયન પ્રોજેક્ટ મતલબ રનરઅપ તરીકે પણ તમે લઈ શકો. રાઈટ, ઓકે. તો હમણાં રિસેન્ટલી જે મેઘાલય એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર છે, જે એક ઈ પ્રપોઝલ સિસ્ટમ છે મેઘાલયના પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાવેલું, તેને હમણાં યુએન વર્લ્ડ સમિટ ઓન ધ ઇન્ફોર્મેશન સોસાયટી પ્રાઇઝ 2022 ચેમ્પિયન પ્રોજેક્ટ તરીકે પસંદ કરવામાં આવ્યો છે. અને વર્લ્ડ સમિટ એન્ડ ઇન્ફોર્મેશન સોસાયટી પ્રાઇઝ 2022 છે, આ એની 11મી આવૃત્તિ છે. અને આ પ્રોજેક્ટ ઉપરાંત ઓસ્ટ્રેલિયા, આર્જેન્ટિના, યુનાઇટેડ રિપબ્લિક ઓફ ધ તાન્ઝેનિયા અને ચીનના પ્રોજેક્ટને પણ અહીંયા સન્માન આપવામાં આવ્યું છે. અને આ જે પ્રોજેક્ટ છે એને કઈ શ્રેણી હેઠળ એવોર્ડ મળ્યો છે? સરકાર અને તમામ હિતકારોની ભૂમિકા, સરકાર અને તમામ હિતકારોની ભૂમિકાની કેટેગરીની અંદર આ મેઘ ઈએ
પ્રોજેક્ટને પસંદ કરવામાં આવ્યો છે યુએન દ્વારા, અને સમગ્ર વિશ્વમાં 360 પ્રોજેક્ટ્સમાં આ મેક ઈએની પસંદગી કરવામાં આવી છે. ટોટલ 18 વિજેતા પ્રોજેક્ટ્સ બન્યા છે અને 72 ચેમ્પિયન પ્રોજેક્ટ્સ બન્યા છે, અને આ ચેમ્પિયન પ્રોજેક્ટ્સમાંથી આપણો એક મેઘાલયનો પ્રોજેક્ટ છે, મેઘાલય એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર, રાઈટ? ઓકે, હવે આપણે વાત કરીએ કે મેઘાલય એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર શું છે. કે એ 2019માં શરૂ કરવામાં આવેલ મેઘાલયનો મુખ્ય કાર્યક્રમ જેનો હેતુ એ સમગ્ર સરકારી અભિગમ અપનાવીને સરકાર તરફથી નાગરિકો, વ્યવસાયો અને કર્મચારીઓને ડિજિટલ સેવા વિતરણને સક્ષમ કરવાનું છે. કે મેક એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર એ બીજું કંઈ જ નહીં કે સરકાર દ્વારા નાગરિકો, બિઝનેસમેન અને કર્મચારીઓને ડિજિટલ સેવા પ્રોવાઇડ કરવા માટેનું એક પ્લેટફોર્મ છે, રાઈટ? કે મેક્સિમમ જે ફેસિલિટી છે, જે ગવર્મેન્ટની ફેસિલિટી છે, એ નાગરિકો સુધી, બિઝનેસમેન સુધી અને કર્મચારીઓ સુધી એ ડિજિટલ રીતે પહોંચે, રાઈટ? એ પછી એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાનું હોય કે પછી કોઈ પણ સ્કીમનો બેનિફિટ આપવાનું હોય વગેરે વગેરે, રાઈટ? કે ભારતના નેશનલ એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર ફ્રેમવર્ક પર આધારિત આ પ્રકારનો આ પહેલો પ્રોજેક્ટ છે. અને મેક એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચર એ નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝન દ્વારા સપોર્ટ કરવામાં આવે છે. અને આપણે આ ફોરમ વિશે વાત કરીએ કે જે વર્લ્ડ સબમિટ ઓન ધ ઇન્ફોર્મેશન સોસાયટી ફોરમ 2022 એ વિકાસ માટે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી સમુદાયનો વિશ્વનો સૌથી મોટો વાર્ષિક મેળાવડો છે. કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી જે સેક્ટર છે એનો સૌથી મોટો આ એક ઇવેન્ટ છે, વર્લ્ડ સબમિટ ઓન ધ ઇન્ફોર્મેશન સોસાયટી ફોરમ 2022, રાઈટ? કે જે અવોર્ડ આપણા મેઘાલય એન્ટરપ્રાઇઝ આર્કિટેક્ચરને મળ્યો છે તે. અને આ ફોરમનું આયોજન એ દર વર્ષે ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન, યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશન સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન યુનેસ્કો, યુએન ડેવલપમેન્ટ પ્રોગ્રામ યુએનડીપી એન્ડ યુએન કોન્ફરન્સ ઓન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ યુએન સીટીએડી દ્વારા કરવામાં આવે છે. તો આ કોન્ફરન્સ એ દર વર્ષે કોના કઈ કઈ સંસ્થાઓ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, રાઈટ? અને તે આઈસીટી સમુદાયનો સૌથી મોટો એક સમારંભ છે, રાઈટ? એન્ડ નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝન દ્વારા આ મેક એન્ટરપ્રાઇઝને સપોર્ટ કરવામાં આવે છે. 2019માં લોન્ચ કરવામાં આવ્યું હતું મેઘાલય ગવર્મેન્ટ દ્વારા, અને જેને આ એવોર્ડ મળ્યો છે. મેઘાલયની વાત કરીએ તો એની રાજધાની છે શિલોંગ, રાજ્યપાલ સત્યપાલ મલિક અને મુખ્યમંત્રી છે કોનરાડ સંગમા, રાઈટ? તો આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર સમજણ પડી હશે. ઓકે, ચાલો નેક્સ્ટ ન્યૂઝ તરફ જઈએ. આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં રિસેન્ટલી યુકેના જે પ્રાઇમ મિનિસ્ટર છે બોરિસ જોન્સન હમણાં ભારતની મુલાકાતે આવ્યા, રાઈટ? અને બોરિસ જોન્સન એઝ અ પ્રાઇમ મિનિસ્ટર એ ભારતની મુલાકાતે પહેલી વખત આવેલા છે, અને કોઈપણ બ્રિટિશના પ્રાઇમ મિનિસ્ટર એ ગુજરાતની મુલાકાતે પહેલી વખત આવ્યા છે, રાઈટ? તો આ બે વસ્તુ તમારે યાદ રાખવાની છે. બીજી વસ્તુ કે જ્યારે કોઈપણ પ્રાઇમ મિનિસ્ટર, કોઈપણ ફેમસ પર્સનાલિટી, કોઈપણ ઇમ્પોર્ટન્ટ પર્સનાલિટી એ જ્યારે કોઈ બીજી કન્ટ્રીની આપણી કન્ટ્રીમાં આવે ત્યારે કયા કયા MOU પર સાઇન કરે છે, કયા કયા MOU બંને વચ્ચે થાય છે બે દેશો વચ્ચે, તે બહુ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે, રાઈટ? તો યુકેના PM જ્યારે આપણા ઇન્ડિયાની મુલાકાતે આવ્યા ત્યારે તેમણે કઈ કયા MOU સાઇન કર્યા તે આપણા માટે ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ છે આ ન્યૂઝમાંથી, રાઈટ? સૌથી પહેલાં MOU છે MEA, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ અને ફોરન કોમનવેલ્થ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસ ઓફ UK, આ બંને વચ્ચે એક ગ્લોબલ ઇનોવેશન પાર્ટનરશિપ પર એક MOU સાઇન કરવામાં આવ્યો. હવે આ પાર્ટનરશિપની અંડરમાં શું કે એક ગ્લોબલ ઇનોવેશન પાર્ટનરશિપ એક ફંડ બનાવવામાં આવશે. આ ફંડની અંદર ઇન્ડિયા અને UK બંને સાથે મળીને 75 મિલિયન પાઉન્ડ સુધી આ ફંડની અંદર પૈસા એકઠા કરશે, રાઈટ? ઓકે, અને આ ફંડનો મુખ્ય હેતુ છે કે જે કન્ટ્રીઝની અંદર જ્યાં સારી હાલત નથી, ફોર એક્ઝામ્પલ શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, તો તે લોકોને ડેવલપ કરવાનો, તે લોકોને સહાય કરવાનો, રાઈટ? આ ફંડનું નામ શું છે? ગ્લોબલ ઇનોવેશન પાર્ટનરશિપ ફંડ, GIP ફંડ. તો GIP ફંડની અંદર બંને દેશો સાથે મળીને કેટલા રૂપિયા કલેક્ટ કરશે? 75 મિલિયન પાઉન્ડ સુધી કલેક્ટ કરશે. અને આ ઉપરાંત GIP ફંડની અંદર એ વધારાના 100 મિલિયન પાઉન્ડ પણ કલેક્ટ કરવામાં આવશે. અને એ 100 મિલિયન પાઉન્ડનો ઉપયોગ છે ને ભારતની અંદર જે નવીનતાઓ છે, ભારતની અંદર જે ઇનોવેશન છે એને ડેવલપ કરવા માટે, એને સમર્થન અપ કરવા માટે તેનો ઉપયોગ થશે. પણ આ 75 મિલિયનનો યુઝ એ બીજી કન્ટ્રીઝ માટે થશે, અને 100 મિલિયન પાઉન્ડનો યુઝ એના માટે થશે, ભારતના ઇનોવેશનને સમર્થન આપવા માટે થશે, રાઈટ? ઓકે, બીજું એક એમ્યુ છે ગ્લોબલ સેન્ટર ફોર ધ ન્યુક્લિયર એનર્જી પાર્ટનરશિપ માટે ઇન્ડિયા તરફથી એટોમિક એનર્જી વિભાગ અને UK તરફથી ડિપાર્ટમેન્ટ ઓફ ધ બિઝનેસ એનર્જી એન્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રેટેજી UK વચ્ચે આમાં હસ્તાક્ષર થયો, રાઈટ? કે ગ્લોબલ સેન્ટર ફોર ધ ન્યુક્લિયર એનર્જી પાર્ટનરશિપ માટે ઇન્ડિયા તરફથી એટોમિક એનર્જી વિભાગ
અને યુકે તરફથી ડિપાર્ટમેન્ટ ઓફ ધ બિઝનેસ એનર્જી એન્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રેટેજી વચ્ચે પાર્ટનરશિપ થઈ. આ એમઓયુ હેઠળ બંને પક્ષો એ સંયુક્તપણે પરમાણુ ઊર્જા અભ્યાસ, કિરણોત્સર્ગી એપ્લિકેશન, પરમાણુ સુરક્ષા અને સલામતી ઉપર સંશોધન અને તાલીમને પ્રોત્સાહન આપશે. રાઈટ, તો દેખો, એક તો ગ્લોબલ ઇનોવેશન પાર્ટનરશિપ ઉપર એમઓયુ થયો, એક તો ગ્લોબલ સેન્ટર ફોર ધ ન્યુક્લિયર એનર્જી પાર્ટનરશિપ ઉપર એમઓયુ થયો. રાઈટ, ગ્લોબલ ઇનોવેશન પાર્ટનરશિપ માટે કોના કોના વચ્ચે થયો? તો મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સ અને ફોરેન કોમનવેલ્થ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસ યુકે વચ્ચે. અને ગ્લોબલ સેન્ટર ફોર ધ ન્યુક્લિયર એનર્જી પાર્ટનરશિપ માટે કોના કોના વચ્ચે એમઓયુ થયો? તો એટોમિક એનર્જી વિભાગ ઓફ ધ ઇન્ડિયા એન્ડ ડિપાર્ટમેન્ટ ઓફ ધ બિઝનેસ એન્ડ એનર્જી એન્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રેટર્જી ઓફ યુકે. તો આ બંને સંસ્થાઓ વચ્ચે પાર્ટનરશિપ થઈ. રાઈટ, ઓકે, કન્ફ્યુઝ નથી થવાનું. રાઈટ, ઓકે. ત્રીજો એક એમઓયુ થયો કે ભારતીય સાંસ્કૃતિક સંબંધો પરિષદ અને બહિરગામ સિટી યુનિવર્સિટી. ભારતની છે સાંસ્કૃતિક સંબંધો પરિષદ, જે ઇન્ટરનેશનલ કાઉન્સિલ ફોર ધ કલ્ચર રિલેશન. રાઈટ, એન્ડ બહિરગામ સિટી યુનિવર્સિટી જે યુકેની છે, એ બંને વચ્ચે એમઓયુ થયો. કે એક એમઓયુ થયો કે બહિરગામ સિટી યુનિવર્સિટીમાં ટૂંકા ગાળાના અધ્યક્ષની સ્થાપના ઉપર એમઓયુ થયો. કે બહિરગામ સિટી યુનિવર્સિટીની અંદર સાંસ્કૃતિક સંબંધો પરિષદના કોઈ રિપ્રેઝેન્ટેટિવ જાય ત્યાં, અને ત્યાંના મેથડ્સ, ત્યાંના તોડ તરીકા વગેરે, ક્યાં કેવી રીતના બધું ચાલે છે તે અપનાવીને અહીંયાના સ્ટુડન્ટ્સને તે વિશે જ્ઞાન આપવામાં આવે. રાઈટ, તો બહિરગામ સિટી યુનિવર્સિટી અને સાંસ્કૃતિક સંબંધો પરિષદ આ બંને વચ્ચે હમણાં એમઓયુ થયો. કેમ? કારણ કે બહિરગામ સિટી યુનિવર્સિટીમાં ટૂંકા ગાળાના અધ્યક્ષની સ્થાપના કરી અને ત્યાં આપણા તરફથી કોઈ રિપ્રેઝેન્ટેટિવ જાય, ત્યાંની તોડ તરીકા, ત્યાંની મેથડ્સને શીખે અને તે પછી આપણા સ્ટુડન્ટ્સને તેને ઇમ્પ્લોય કરવામાં આવે તેના માટે. રાઈટ, બીજી એક એમઓયુ થયો કે નવી એન્ડ પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલય, કે મિનિસ્ટ્રી ઓફ ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી ની અંડરમાં એક સંસ્થા છે, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ધ વિન્ડ એનર્જી અને ઓફશોર રિન્યુએબલ એનર્જી કેટેપલ્ટ યુકે. ઇન્ડિયા તરફથી છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ધ વિન્ડ એનર્જી અને યુકે તરફથી છે ઓફશોર રિન્યુએબલ એનર્જી કેટેપલ્ટ વગેરે. હા, એ બંને સંસ્થા વચ્ચે પાર્ટનરશિપ થઈ, એમઓયુ સાઇન થયો. શાના માટે? ઓફશોર વિન્ડ ડેવલપમેન્ટ ક્ષેત્ર માટે. ઓફશોર વિન્ડ ડેવલપમેન્ટ એટલે જે દરિયાની અંદર જે પવનચક્કી ઊભી કરવામાં આવે તેને ઓફશોર વિન્ડ ડેવલપમેન્ટ કહેવાય, ઓફશોર વિન્ડ એનર્જી કહેવાય. અને જે જમીનની ઉપર પવનચક્કી ઊભી કરવામાં આવે તો તેને ઓનશોર વિન્ડ એનર્જી કહેવાય. રાઈટ, તો ઓફશોર વિન્ડના ડેવલપમેન્ટ માટે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ધ વિન્ડ એનર્જી જે ઇન્ડિયાની છે, ઓફશોર રિન્યુએબલ એનર્જી કેટેપલ્ટ કે જે યુકેની છે, એ બંને વચ્ચે અહીંયા એમઓયુ સાઇન થયો છે. અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ધ વિન્ડ એનર્જી કોના કઈ મિનિસ્ટ્રીના અંદરમાં કામ કરે છે? તો મિનિસ્ટ્રી ઓફ ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી અંદરમાં. રાઈટ, બીજો એક એમઓયુ થયો છે કે વિદેશી કોમનવેલ્થ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસ, બ્રિટિશ હાઈ કમિશન અને અદાણી ગ્રુપની વચ્ચે. અદાણી ગ્રુપ અને વિદેશી કોમનવેલ્થ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસની વચ્ચે શું એમઓયુ સાઇન થયો છે? કે બંનેની વચ્ચે એવું એમઓયુ સાઇન થયું છે કે બંને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર એક અદાણી શિષ્યવૃત્તિની રચના કરશે. અને એની અંદર શું કરવામાં આવશે કે આ હેઠળ અદાણી ગ્રુપ યુકેમાં માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરવા માટે ભારતીય સ્નાતક વિદ્યાર્થીઓને 5 શિષ્યવૃત્તિઓ દ્વારા દર વર્ષે 2 લાખ પાઉન્ડનું પ્રદાન કરશે. કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કોઈ પણ સ્ટુડન્ટને જ્યારે માસ્ટર ડિગ્રી કરવું હોય તો દર વર્ષે 5 શિષ્યવૃત્તિ આપવામાં આવશે અદાણી ગ્રુપ દ્વારા. એના માટે અદાણી ગ્રુપે એ વિદેશી કોમનવેલ્થ અને ડેવલપમેન્ટ ઓફિસ, બ્રિટિશ હાઈ કમિશન સાથે એમઓયુ સાઇન કર્યો છે. રાઈટ, ઓકે. પછી ભારત યુકે ગાઢ સુરક્ષા સંબંધો અને હથિયારોની સરળ ખરીદી માટે નવા સંરક્ષણ સહયોગ પર હસ્તાક્ષર કર્યા છે. ભારત અને યુકે ઇન્ડો પેસિફિકમાં ખુલ્લા, સુલભ, સુરક્ષિત અને શાંતિપૂર્ણ સાયબર સ્પેસ માટે વિઝન 2030 માટે સાયબર સુરક્ષા ભાગીદારી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાનો પુનઃપુષ્ટિ કરી છે. અને બહુ જ ઇમ્પોર્ટન્ટ કે જેસીબી ઇન્ડિયાની નવી એક 100 મિલિયન પાઉન્ડ, રૂપિયા 990 કરોડથી પણ એક વધુ કેપિટલ ધરાવતી એક ફેક્ટરીનું ઉદ્ઘાટન એક ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને બ્રિટિશના પ્રાઇમ મિનિસ્ટર બોરિસ જોન્સન દ્વારા કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે? વડોદરામાં કરવામાં આવ્યું છે. રાઈટ, અને આ જેસીબીની એક 6ઠી ફેક્ટરી હશે ભારતની અંદર. અને ગુજરાતની ફેક્ટરી સાથે ભારતમાં જેસીબી દ્વારા કરવામાં આવેલ કુલ રોકાણ કેટલું થયું છે? 1 બિલિયન પાઉન્ડથી પણ વધુ હોવાનો અંદાજ છે. રાઈટ, તો અહીંયા દરેકે દરેક એમઓયુની અંદર જે ઇન્ડિયન સંસ્થા દ્વારા જે એમઓયુ કરવામાં આવે છે, ફોર એક્ઝામ્પલ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ છે, ફોરેન ઓફિસ ઓફ ધ કોમનવેલ્થ ઓફિસ ઓફ યુકે સાથે પાર્ટનરશિપ કરી, તો કઈ મિનિસ્ટ્રીએ આની સાથે પાર્ટનરશિપ કરી? ઇન્ડિયાની જે સંસ્થાઓ છે ને એ તમને ક્વેશ્ચન પૂછવામાં આવશે, યુકેની સંસ્થાઓનો ક્વેશ્ચન નહીં પૂછવામાં આવે કે બહિરગામ સિટી યુનિવર્સિટી કોને સાથે કોને પાર્ટનરશિપ કરી. રાઈટ, પછી વિદેશી કોમનવેલ્થ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસ સાથે કઈ કંપની પાર્ટનરશિપ કરી. રાઈટ,
પછી કે ઓફશોર વિન્ડ ડેવલપમેન્ટ માટે ઓપ્શન રિન્યુએબલ એનર્જી જે કેટેપલ્ટ છે, યુકે સાથે કઈ કંપની પાર્ટનરશિપ કરી, કઈ ઇન્સ્ટિટ્યૂટ પાર્ટનરશિપ કરી, રાઈટ? ઓકે, તો આટલી વસ્તુ તમારે આ ન્યૂઝની અંદરથી તમારે ધ્યાન રાખવાની છે. તો આઈ થિંક તમને ખબર પડી હશે. આપણી નેક્સ્ટ ન્યૂઝ છે, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં રિસેન્ટલી એક ડે સેલિબ્રેટ કરવામાં આવ્યો, નેશનલ પંચાયતી રાજ ડે. કઈ દિવસે તે સેલિબ્રેટ કરવામાં આવે છે? 24 એપ્રિલ 2022ના દિવસે. આ ડે વિશે આપણે વાત કરીએ તો દર વર્ષે નેશનલ પંચાયતી રાજ ડે એ 24 એપ્રિલે સેલિબ્રેટ કરવામાં આવે છે. અને કેમ સેલિબ્રેટ કરવામાં આવે છે કે ભારતની જે પંચાયતી વ્યવસ્થાને આપવામાં આવેલ બંધારણીય દરજ્જાની ઉજવણી કરવા માટે, કે આપણે 24 એપ્રિલ 1993ના દિવસે આપણું જો કોન્સ્ટિટ્યુશન છે, આપણું બંધારણ છે, તેમાં 73મી વખત અમેન્ડમેન્ટ કરીને, સુધારો કરીને આપણે પંચાયતી વ્યવસ્થા છે જે ભારતની અંદર, તેમને કોન્સ્ટિટ્યુશન બંધારણીય દરજ્જો આપેલો હતો આ જ દિવસે. એટલે એની યાદમાં દર વર્ષે 24મી એપ્રિલે રાષ્ટ્રીય પંચાયતીરાજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. અને કઈ મિનિસ્ટ્રી દ્વારા આ રાષ્ટ્રીય પંચાયતીરાજ દિવસ સેલિબ્રેટ કરવામાં આવે છે 24મી એપ્રિલ દરમિયાન? પંચાયતીરાજ મંત્રાલય દ્વારા દર વર્ષે આ દિવસનું સેલિબ્રેશન કરવામાં આવે છે, રાઈટ? તો 73મી વખત આપણે બંધારણની અંદર સુધારો કરીને 24મી એપ્રિલ 1993ના રોજ પંચાયતીરાજ સિસ્ટમને આપણે બંધારણીય દરજ્જો આપેલો હતો, રાઈટ? આ જ દિવસે સૌથી પહેલાં પંચાયતીરાજ સિસ્ટમ 1953માં રાજસ્થાન પંચાયત અધિનિયમ દ્વારા લાગુ કરવામાં આવી હતી. કઈ જગ્યાએ? તો એ નાગોર જિલ્લામાં, રાજસ્થાનના નાગોર જિલ્લામાં. પરંતુ આખા રાજ્યમાં પહેલી વખત પંચાયતીરાજ સિસ્ટમ કયા રાજ્યએ અપનાવેલી હતી? આંધ્રપ્રદેશ. આખા રાજ્યની અંદર રાજસ્થાન સૌથી પહેલી વખત અપનાવી લેતી, પણ એ જસ્ટ એક જ જિલ્લામાં, નાગોર જિલ્લામાં. પરંતુ આંધ્રપ્રદેશે તો આખી પંચાયતીરાજ સિસ્ટમ છે ને આખા રાજ્યમાં પહેલી વખત અપનાવી લીધી હતી. તો આ બે હિસ્ટ્રી તમારે યાદ રાખવાની છે. ઓકે, અને આ વખતનો જે પંચાયતીરાજ દિવસ છે એને સેલિબ્રેશન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ જગ્યાએ ગયા છે? જમ્મુ એન્ડ કાશ્મીરમાં. જમ્મુ એન્ડ કાશ્મીરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્યાં એક સાંબા જિલ્લામાં એક પલ્લી પંચાયત છે, પલ્લી એક પંચાયતનું નામ છે, પલ્લી પંચાયતની મુલાકાત લીધી અને સ્થાનિક પંચાયતના પ્રતિનિધિ સાથે વાતચીત કરી. આ પલ્લી જે પંચાયત છે એ આખા ઇન્ડિયાનું પહેલું કાર્બન ન્યુટ્રલ સંપૂર્ણ સૌર ઊર્જાથી ચાલતી ભારતની પ્રથમ પંચાયત છે. આખું કાર્બન ન્યુટ્રલ છે. કાર્બન ન્યુટ્રલ મતલબ જેટલું કાર્બન એમિશન પ્રોડ્યુસ થાય છે તેટલું જ રિન્યુએબલ એનર્જી અહીંયા પ્રોડ્યુસ કરવામાં આવે છે, રાઈટ? અને સંપૂર્ણ સૌર ઊર્જાથી ચાલતું આ ભારતની પહેલી પંચાયત કઈ બની? પલ્લી પંચાયત, રાઈટ? તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ ક્વેશ્ચન કે સંપૂર્ણ સૌર ઊર્જાથી કાર્બન ન્યુટ્રલ ચાલતી આ ભારતની પહેલી પંચાયત કઈ છે? પલ્લી પંચાયત. એ કઈ જગ્યાએ છે? જમ્મુ એન્ડ કાશ્મીરમાં. અને કયા જિલ્લામાં છે? સાંબા જિલ્લામાં. વડાપ્રધાન મોદીએ આ કાર્બન ન્યુટ્રલ પંચાયત ખાતે 500 કિલોવોટના સોલર પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરેલું છે. અને આ સોલર પ્લાન્ટની ખાસિયત એ છે કે જ્યાં 500 કિલોવોટનો જે સોલર પ્લાન્ટ છે ને એ 3 જ સપ્તાહમાં ઊભો કરવામાં આવ્યો છે, રાઈટ? તેમણે આશરે ₹20,000 કરોડની બહુવિધ વિકાસ પહેલોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો પીએમ મોદીએ જમ્મુ એન્ડ કાશ્મીરમાં. અને આ ઉપરાંત સ્વામિત્વ સ્કીમ, સર્વે ઓફ ધ વિલેજીસ એન્ડ મેપિંગ વિથ ધ ઇમ્પ્રુવાઇઝ ટેકનોલોજી ઓફ વિલેજ એરિયા. વિલેજ એરિયાઝના જે ઇમ્પ્રુવાઇઝ ટેકનોલોજી સાથે મેપિંગ અને ગામડાઓનું સર્વેક્ષણ. સ્વામિત્વ સ્કીમ કે જેની અંદર છે ને ખેડૂતોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે, કે તેમની પાસે જેટલું પણ લેન્ડ હોલ્ડિંગ હોય એટલું એમને એક પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે, જેથી કરીને ગમે ત્યારે એમને લોન લેવી હોય તો આ પ્રોપર્ટી કાર્ડ ખાલી જસ્ટ બતાવી શકે, અથવા કોઈ તેમની જમીન ઉપર ગેરકાયદેસર એમની જમીન પડાવી ના લે. એના માટે સ્વામિત્વ સ્કીમની અંદર છે ને દરેક ખેડૂતોને તેમનું પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે, જેમની પાસે જેટલી જમીન હોય એના હિસાબથી, રાઈટ? આ ઉપરાંત પીએમ મોદીએ, મતલબ જ્યારે હમણાં પીએમ મોદી જ્યારે જમ્મુ એન્ડ કાશ્મીરની વિઝિટ પર ગયા ત્યારે તેમણે ઘણા બધા ખેડૂતોને સ્વામિત્વ સ્કીમની અંદર પ્રોપર્ટી કાર્ડનું વિતરણ પણ કર્યું. અને પીએમ મોદીએ જળ સંસ્થાઓના કાયાકલ્પને સુનિશ્ચિત કરવા માટે એક નવી પહેલ શરૂ કરી છે, અમૃત સરોવર. આ પહેલની અંદર દરેક જિલ્લામાં 75 જળાશયોને વિકસાવવા અને તેને પુનજીત કરવાનો ઉદ્દેશ્ય છે. અમૃત સરોવર જે એ પહેલ છે એની અંદર શું કરવાનું? દરેક જિલ્લામાં 75 જળાશયોને વિકસાવવા અને તેને પુનજીવિત કરવાનો હેતુ છે. અને પીએમએ જણાવ્યું કે 15મી ઓગસ્ટ 2023 સુધીમાં દરેક જિલ્લામાં 75 સરોવર બનાવવામાં આવશે અને સરોવરોને શહીદો અને સ્વાતંત્ર્ય સેનાનીઓના નામવાળા વૃક્ષોથી લાઈન કરવામાં આવશે, બરાબર? માટે જે સરોવરનું નામ શું રાખવામાં આવશે? શહીદો અને જે સ્વાતંત્ર્ય સેનાનીઓનું જે નામ છે તેના પરથી એ સરોવરોનું નામ આપવામાં આવશે,
દરેક જિલ્લામાં 75 જળાશયોને સરોવર બનાવવામાં આવશે. કઈ યોજના હેઠળ? અમૃત સરોવર યોજના હેઠળ. ઓકે, તો આ ન્યૂઝ તમારે આટલું યાદ રાખવાનું છે. ઓકે, તો આઈ થિંક તમને ખબર પડી જશે. ચલો નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ચલો આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં રિસેન્ટલી કે ઇન્ડિગો એ પહેલી એરલાઇન બની કે જેને ઇન્ડિયામાં જ બનાવેલું એક નેવિગેશન સિસ્ટમનો યુઝ કર્યો, અને એ નેવિગેશન સિસ્ટમનું નામ શું છે? ગગન. રાઈટ, ચલો હવે આ ન્યૂઝ વિશે આપણે ડિટેલમાં જોઈએ. તો આ જે ગગન છે, જે ઇન્ડિયાની અંદર જ બનાવવામાં આવેલી એક નેવિગેશન સિસ્ટમ છે, એ કોના દ્વારા બનાવવામાં આવી છે? તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને ઇસરો દ્વારા, ભારતીય અવકાશ સંશોધન સંસ્થા દ્વારા બનાવવામાં આવી છે. રાઈટ, એ ગગનનું ફૂલફોર્મ શું છે? કે જીપીએસ સહિત જીઓ ઓગમેન્ટેડ નેવિગેશન. જીપીએસ સહિત જીઓ ઓગમેન્ટેડ નેવિગેશન એ ગગનનું ફૂલફોર્મ છે. રાઈટ, તો આ નેવિગેશન સિસ્ટમનો યુઝ કરીને લેન્ડિંગ કરનારી એ ઇન્ડિગો એ દેશની પ્રથમ એરલાઇન બની. અને એને કયા એરપોર્ટ ઉપર લેન્ડિંગ કર્યું? તો એનો રાજસ્થાનના જે કિશનગઢ એરપોર્ટ છે ને, તે એરપોર્ટ ઉપર લેન્ડિંગ કર્યું. તે પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કે કિશનગઢ એરપોર્ટ એ કયા સ્ટેટમાં આવેલું છે. બહુ વખત એરપોર્ટ કયા સ્ટેટમાં આવેલું હોય, કેમ્પીગોડા એરપોર્ટ, છત્રપતિ શિવાજી એરપોર્ટ વગેરે વગેરે ઘણા બધા ક્વેશ્ચન્સ પાસ્ટમાં પૂછાઈ ગયેલા છે કે આ એરપોર્ટ કયા સ્ટેટમાં આવેલું હોય છે. રાઈટ, ઓકે, તો આ તો થઈ રિસેન્ટ ન્યૂઝ. હવે આ ગગનનો ઉપયોગ શું છે? જે નેવિગેશન સિસ્ટમ છે તે, કે જ્યારે એરક્રાફ્ટ એ રનવેની નજીક આવે ત્યારે બાજુની અને જે ઊભી માર્ગદર્શન આપવા માટે તેને થાય છે. હવે જ્યારે એરક્રાફ્ટ જ્યારે લેન્ડિંગ કરવા આવે ત્યારે તેને, હવે એરક્રાફ્ટમાં જે પાયલોટ જ્યારે એરક્રાફ્ટ લેન્ડ કરે, રાઈટ, ત્યારે નીચે કેટલું ડિસ્ટન્સ છે એ જનરલી તેને આઈડિયા નથી આવતો. રાઈટ, કે એને કેટલું લેન્ડ કરવાનું જે બાકી છે જ્યારે એકદમ રનવે ઉપર આવવા આવે ત્યારે. તો ઘણી વખત શું થાય કે પ્લેન એકદમ ઝડપથી રનવે ઉપર પછડાય. રાઈટ, તેને કારણે પ્લેનને ઘણી વખત નુકસાન થતું હોય છે. તો અહીંયા એ નેવિગેશન સિસ્ટમ કે જે જીપીએસની અંદર કવર નથી થતી, તો ત્યાં એને કરેક્ટ કરીને આ જે ગગન સિસ્ટમનો યુઝ કરીને લેન્ડિંગ કરવામાં આવે ને, તો વધારે એક્યુરેટલી અને વધારે સેફલી લેન્ડિંગ કરી શકાય છે. રાઈટ, તેની ચોકસાઈ ખાસ કરીને નાના એરપોર્ટ ઉપર ઉપયોગી છે કે જ્યાં ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં નથી આવ્યું. તો જે મોટા એરપોર્ટ છે ત્યાં તો ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવેલું છે. ત્યાં તમે જીપીએસ સિસ્ટમ પ્લસ એ ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમનો યુઝ કરીને લેન્ડિંગ કરી શકો છો. પરંતુ જે નાના નાના એરપોર્ટ છે ત્યાં ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ જ્યાં ઇન્સ્ટોલ નથી કરવામાં આવેલું, ત્યાં આ ગગન સિસ્ટમનો યુઝ સારી રીતે કરી શકાય છે. ગગન એર સ્પેસને આધુનિક બનાવશે, ફ્લાઇટમાં વિલંબ ઘટાડશે, ઈંધણ બચાવશે અને ફ્લાઇટ સલામતીમાં સુધારો કરશે. રાઈટ, અને ડાયરેક્ટર જનરલ ઓફ જે સિવિલ એવિએશન છે, એમને એક મેન્ડેશન આપેલું છે કે 1 જુલાઈ 2021 પછી ભારતમાં નોંધેલા તમામ એરક્રાફ્ટ માટે ગગન સાધનો સાથે ફિટ કરવાનો આદેશ જારી કરાયો છે. કે દરેક એરક્રાફ્ટની અંદર ગગનનું જે ઇક્વિપમેન્ટ છે ફિટ કરી દેવામાં આવે. હવે આપણે ગગન વિશે જોઈએ તો ગગન શું છે? ગગન એક જીપીએસ એડેડ જીઓ ઓગમેન્ટેડ નેવિગેશન સિસ્ટમ છે. રાઈટ, તેને ઇસરો અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવેલું છે. અને તે એક સ્પેસ બેઝ ઓગમેન્ટેશન સિસ્ટમ છે જે પડોશી એફઆઈઆર સુધી વિસ્તરણ કરવાની ક્ષમતા સાથે ભારતીય ફ્લાઇટ ઇન્ફોર્મેશન રિજન પર શ્રેષ્ઠ સંભવિત નેવિગેશન સેવાઓ પ્રદાન કરે છે. એન્ડ ગગન એ ઉપગ્રહો અને ગ્રાઉન્ડ સ્ટેશનની સિસ્ટમ છે જે જીપીએસ સિગ્નલ સુધારણા પ્રદાન કરે છે. રાઈટ, જે તમને વધુ સારી રીતે ચોકસાઈ આપે છે. રાઈટ, ગગન એ આયનોસ્કોપિક વિક્ષેપ સમય અને ઉપગ્રહ ભ્રમણકક્ષાની ભૂલોને કારણે જીપીએસ સિગ્નલ અને ભૂલોને સુધારે છે, અને તે દરેક ઉપગ્રહના સ્વાસ્થ્યને લગતી મહત્વપૂર્ણ માહિતીનું પ્રદાન કરે છે. ઇન ધ સેન્સ, ટૂંકમાં વાત કરું તો કે જીપીએસ સિસ્ટમની જે ભૂલો છે, જે મેં તમને કીધું કે લેન્ડિંગ વખતે જે જીપીએસમાં ઘણી વખત ભૂલ આવતી હોય એના કારણે પ્લેન ઘણું જોશથી પછાય છે રનવે ઉપર, તે ભૂલોને સુધારીને અહીંયા ચોકસાઈપૂર્ણ લેન્ડિંગ કરી શકો તેના માટે ગગન બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ગગન એ જે ઉપગ્રહના સ્વાસ્થ્ય છે, જે અવકાશની અંદર જે ઘણા બધા ઉપગ્રહ છે તેના સ્વાસ્થ્યને લગતી મહત્વપૂર્ણ માહિતી પણ તે આપે છે. રાઈટ, તો ગગનને કોને દ્વારા બનાવવામાં આવ્યું છે? ઇસરો અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા. તેનું ફૂલફોર્મ તમારે યાદ રાખવાનું છે. રાઈટ, અને કઈ ફ્લાઇટે તેનો પહેલી વખત યુઝ કર્યો છે? ઇન્ડિગોએ તેને પહેલી વખત યુઝ કર્યો છે. કયા એરપોર્ટ ઉપર કર્યો છે? આટલી વસ્તુ તમારે આ ન્યૂઝમાંથી યાદ રાખવાની છે. આપણી નેક્સ્ટ ન્યૂઝ છે ફ્રેન્ડ્સ, કે હમણાં રિસેન્ટલી એમએસએમઈ મિનિસ્ટ્રી દ્વારા, મિનિસ્ટ્રી ઓફ સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ દ્વારા એક ઝેડ સર્ટિફિકેશન સ્કીમ લોન્ચ કરવામાં આવી. રાઈટ, તો એ સર્ટિફિકેશન સ્કીમ વિશે આપણે થોડી વાત કરીએ. તો હમણાં જે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝના જે મિનિસ્ટર છે નારાયણ રાણે, રાઈટ, કે તેમણે એક સસ્ટેનેબલ સર્ટિફિકેશન સ્કીમ લોન્ચ કરી છે. અને એ સ્કીમનું નામ શું છે? ઝેડ
પ્રમાણન યોજના ઝેડ સર્ટિફિકેશન સ્કીમ રાઈટ. આ યોજના એ MSME ઝીરો ડિફેક્ટ અને ઝીરો ઇફેક્ટ પ્રેક્ટિસ આપવામાં ઇન્કરેજ કરશે. આ યોજના હેઠળ MSME ઝેડ પ્રમાણપત્ર માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. ઝેડ પ્રમાણપત્ર મતલબ ઝીરો ઇફેક્ટ અને ઝીરો ડિફેક્ટ. ઝેડનું ફૂલ ફોર્મ શું છે? ઝીરો ઇફેક્ટ એન્ડ ઝીરો ડિફેક્ટ. ઝીરો ડિફેક્ટ રાઈટ. કોઈપણ MSME અગર એવી પ્રોડક્શન બનાવે કે જેની ઇફેક્ટ ઝીરો ઇફેક્ટ મતલબ જે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી હોય, જે એન્વાયરમેન્ટને નુકસાન કરતું ના હોય, અને જે જેની અંદર કોઈ ડિફેક્ટ ના હોય, મતલબ નુકસાન ના હોય, તેની અંદર કોઈ ડેમેજ ના હોય રાઈટ, તો એવી MSME જ એ પ્રોડક્શનને છે ને ઝેડ સર્ટિફિકેટ આપવામાં આવશે MSME દ્વારા. અને એ ઝેડ સર્ટિફિકેટથી શું થશે કે જે તમારી એક્સપોર્ટની જે તમારી વેલ્યુ છે એ તમારી વધશે. કારણ કે તમારી પ્રોડક્ટ એ ડિફેક્ટ વગરની છે, મતલબ તે પાછી નહીં આવે રાઈટ. તમારી પ્રોડક્ટ ઇફેક્ટ નથી કરતી એન્વાયરમેન્ટને, મતલબ તે એન્વાયરમેન્ટમાં પ્રદૂષણ નથી ફેલાવતી રાઈટ. તો તમારી વેલ્યુ એ એક્સપોર્ટની અંદર વધશે. તો ઝેડ સર્ટિફિકેશન એ કોના દ્વારા આપવામાં આવશે? MSME દ્વારા આપવામાં આવશે. ઝેડનું ફૂલ ફોર્મ શું છે? ઓકે, ચાલો. ઝેડ પ્રમાણપત્ર દ્વારા MSME એ બગાડ ઘટાડવા, પર્યાવરણ સંબંધતા વધારવા, ઉત્પાદકતા વધારવા, કુદરતી સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા અને ઊર્જા બચાવવાનો તેમનો એક મેઇન મોટિવ છે MSME આ ઝેડ પ્રમાણપત્ર લોન્ચ કરવાનો. ઝેડ એક MSME માટેનું પ્રમાણપત્ર છે જે MSME ઉદ્યોગોને ભારતમાં ઝીરો ડિફેક્ટ સાથે માલસામાનનું ઉત્પાદન કરવા માટે વિનંતી કરવા માટે રજૂ કરવામાં આવ્યું છે, જેથી કરીને જે માલ નિકાસ કરવામાં આવે છે તે ખરાબ ગુણવત્તાના કારણે પાછો ના આવે. ક્યાં ઝીરો ડિફેક્ટ હોય તો તે ખરાબ ગુણવત્તાને કારણે જે માલને નિકાસ કરવામાં આવે તે પાછો ના આવે. અને આ ગુણ એ ઝીરો ડિફેક્ટ તો હોવો જોઈએ, આ ઉપરાંત ઝીરો ઇફેક્ટ પણ હોવો જોઈએ. ઝીરો ઇફેક્ટની પણ ખાતરી કરવી જોઈએ જેથી કરીને માલ સામાનની પર્યાવરણ ઉપર નકારાત્મક અસર ન થવી જોઈએ રાઈટ. આ ઝેડનું મેઇન સર્ટિફિકેટ પાછળનું મેઇન રીઝન છે કે ઝીરો ડિફેક્ટ અને ઝીરો ઇફેક્ટ રાઈટ. ઓકે, ફર્ધર આપણે સર્ટિફિકેટ વિશે વાત કરીએ તો કે આ સર્ટિફિકેટની અંદર તમને 4 ટાઈપનું રેટિંગ આપવામાં આવશે. બ્રોન્ઝ, સિલ્વર, ગોલ્ડ, ડાયમંડ અને પ્લેટિનમ. 5 ટાઈપનું તમને રેટિંગ આપવામાં આવશે. અને પ્રદાન કરેલ રેટિંગ છે ને તમને 4 વર્ષના સમયગાળા માટે માન્ય રહેશે. કેટલા વર્ષના સમયગાળા માટે? 4 વર્ષના સમયગાળા માટે. અને આ રેટિંગ તમને કોના દ્વારા આપ સર્વિયન્સ ઓડિટ થશે? તો ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા. અને આ યોજના હેઠળ MSME નીચેની રચના અનુસાર ઝેડ પ્રમાણપત્ર ખર્ચ ઉપર સબસિડી મળશે. કે ઝેડના પ્રમાણપત્ર મેળવવા માટે તમે જેટલો પણ ખર્ચો કર્યો, કે તમે ઝીરો ઇફેક્ટ અને ઝીરો ડિફેક્ટ પાછળ તમે જેટલો પણ ખર્ચો બતાવશો ને કે મેં ઝેડના પ્રમાણપત્ર લેવા માટે આટલો ખર્ચો કર્યો છે રાઈટ, તો તમને કેટલી સબસિડી મળશે? કે નાના ઉદ્યોગોને, મતલબ માઇક્રો એન્ટરપ્રાઇઝને 60%, જે સ્મોલ એન્ટરપ્રાઇઝ છે, સ્મોલ એન્ટરપ્રાઇઝને 60%, જે સૂક્ષ્મ એન્ટરપ્રાઇઝ છે મતલબ માઇક્રો એન્ટરપ્રાઇઝ એને 80%, અને જે મીડિયમ એન્ટરપ્રાઇઝ છે એને 50% જેટલું સબસિડી મળશે. આ ઝેડ પ્રમાણપત્રના જે ખર્ચ ઉપર તેને 8% સબસિડી મળશે. આ ઉપરાંત વધારાની 10% સબસિડી MSME કે જેઓ મહિલા, SC, SC કેટેગરીના લોકો જે MSME ચલાવે છે તેમને 10% એડિશનલ સબસિડી મળશે રાઈટ. અને આ ઉપરાંત જે MSME કે જે ઉત્તર પૂર્વ, હિમાલય અને મહત્વાકાંક્ષી જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ છે અને દ્વીપ પ્રદેશોમાં જે સ્થિત છે તેવા MSME પણ 10% એડિશનલ સબસિડી મળશે. અને આ ઉપરાંત જે MSME એ સ્ફૂર્તિની અંડરમાં કામ કરે છે, એક MSME એક પ્રોગ્રામ છે એની અંડરમાં કામ કરે છે, તેને 5% વધારાની સબસિડી પણ પ્રોવાઈડ કરવામાં આવશે સ્ફૂર્તિની અંદર રાઈટ. અને MSME એક પર ઝેડ સંકલ્પ લઈ લે તે પછી તેમને 10,000 રૂપિયાનો મર્યાદિત હેતુ જોઈનિંગ રિવોર્ડ પણ ઓફર કરવામાં આવશે. કે એક પર જો ઝેડ સંકલ્પ લેવો અને ઝેડનું પ્રમાણપત્ર મેળવવું એ બંને ડિફરન્ટ વસ્તુ છે. ઝેડનો સંકલ્પ લઈને, જ્યારે પણ તમે ઝેડનો સંકલ્પ લેશો, મતલબ હું ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ કરીશ એ સંકલ્પ કહેવાય, ત્યારે તમને 10,000 રૂપિયાનો એક રિવોર્ડ આપવામાં આવશે. પણ જ્યારે પણ તમે એ પ્રમાણપત્ર હાસિલ કરશો એના પાછળ તમે જેટલો પણ ખર્ચો કર્યો એના પાછળ તમને આટલી સબસિડી પ્રોવાઈડ કરવામાં આવશે રાઈટ. તો આ ન્યૂઝની અંદર તમને ખબર પડી હશે. ઝેડ પ્રમાણપત્ર હેઠળ કન્સલ્ટન્સી અને હેન્ડ હોલ્ડિંગ સપોર્ટના હેતુ માટે MSME દીઠ ₹5,00,000 સુધી આપવામાં આવશે, જેથી કરીને તેમને ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટના ઉકેલો તરફ આગળ વધવા મદદ મળી શકે રાઈટ. કે ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ માટે જેટલો પણ ખર્ચો થાય તેમાં કેટલા 5,00,000 સુધીની મદદ કરવામાં આવશે ઝેડ પ્રમાણપત્ર મેળવવા પાછળ દરેક MSMEને રાઈટ. મદદ ઇન ધ સેન્સ, સસ્તા દરે લોન, ફ્રીમાં પૈસા ન આપવામાં આવે કોઈ પણ જગ્યાએ રાઈટ. ઓકે, તો આઈ થિંક તમને આ ઝેડ સર્ટિફિકેશન વિશે ખબર પડી હશે. કઈ કઈ સબસિડી કેટલી કોને આપવામાં આવશે,
રાઈટ, કેટલા ટકા વધારે એડિશનલ સબસિડી કોને આપવામાં આવશે, 5% સબસિડી એસએમ કોને આપવામાં આવશે, કઈ સ્કીમની અંડરમાં અગર એમએસએમઈ કામ કરતી હશે તો 5% એડિશન આપવામાં આવશે, વગેરે વગેરે ઘણી બધી ચીજ આ ન્યૂઝની અંદર તમારે યાદ રાખવાની છે. ઓકે, તો તમને આઈ થિંક આ ન્યૂઝની અંદર ખબર પડી હશે. ઓકે, ચાલો નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઓકે, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં રિસેન્ટલી આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સેહત યોજના એની અંદર સાંબા, જે હમણાં આપણે ડિસ્કસ કર્યું હતું સાંબા ડિસ્ટ્રિક્ટનું પલ્લી પંચાયત, હવે એ જ ડિસ્ટ્રિક્ટ જે સાંબા ડિસ્ટ્રિક્ટ છે એ ડિસ્ટ્રિક્ટે 100% ઘરોને આવરી લેનાર પ્રથમ જિલ્લો બન્યો. ચલો, તમને હજી ન્યૂઝની અંદર ખબર નહીં પડી હોય, આપણે ન્યૂઝને સમજીએ કે જમ્મુ એન્ડ કાશ્મીરના જે કેન્દ્રશાસિત પ્રદેશમાં જમ્મુ વિભાગનો જે સાંબા જિલ્લો છે એ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે સેહત યોજના હેઠળ 100% પરિવારોને આવરી લેનાર એ ભારતનો પ્રથમ જિલ્લો બન્યો છે. હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સેહત યોજના એ કઈ છે? એ વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના છે જે સરકાર દ્વારા સંપૂર્ણપણે ધિરાણ આપવામાં આવે છે અને આયુષ્માન ભારત ગોલ્ડન કાર્ડ ધરાવતા લોકોને ભારતભરની તમામ સરકારી અને સૂચિબદ્ધ ખાનગી હોસ્પિટલોમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે છે. કે આ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે સેહત યોજના છે એની અંદર છે ને તમને એક આયુષ્માન ભારતનો એક ગોલ્ડન કાર્ડ મળે છે જેની અંદર તમને 5 લાખ સુધીની હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ, જ્યાં તમે કોઈપણ સરકારી હોસ્પિટલમાં અથવા જે પણ સૂચિબદ્ધ ખાનગી હોસ્પિટલ હોય ત્યાં તમે 5 લાખ સુધીની કેશલેસ સુવિધા તમને મળે છે, 5 લાખ સુધીની તમે ટ્રીટમેન્ટ કરાવી શકો. તો આ ગોલ્ડન કાર્ડ એ સાંબા ડિસ્ટ્રિક્ટના દરેક પરિવારને 100% પરિવારોને આ ગોલ્ડન કાર્ડ મળી ગયું છે. તો 100% ઘરોને આવરી લેનાર આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સેહત યોજના હેઠળ એ પહેલું ડિસ્ટ્રિક્ટ પણ બન્યું છે, અગેઇન જમ્મુ એન્ડ કાશ્મીરનું સાંબા ડિસ્ટ્રિક્ટ. રાઈટ, સાંબા જિલ્લામાં ટોટલ કેટલા પરિવારો છે? 62,641 પરિવારો છે, જેમાં 304,510 લોકો રહે છે. દરેક લોકોને ગોલ્ડન કાર્ડ મળી ગયું છે. રાઈટ, તો અગેઇન બહુ જ ઇમ્પોર્ટન્ટ નાની ન્યૂઝ છે પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પહેલું એવું ડિસ્ટ્રિક્ટ છે કે જેમાં 100% ઘરોને આવરી લેવામાં આવે છે આ સ્કીમની અંતર્ગત. રાઈટ, હે ને? ઓકે, ચાલો નેક્સ્ટ ન્યૂઝ કરીએ. આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે હમણાં આરબીઆઈએ એ લેણદારોને મેન્ડેટ કર્યું છે કે જો તમારું લોનનું એક્સપોઝર એ 5 કરોડ કરતાં વધારે હોય તો તમારે આ એલઈઆઈને ઓપ્ટેન કરવું પડશે. ઓકે, હવે આ એલઈઆઈ શું છે અને આરબીઆઈ શું કહેવા માગે છે આપણે એના વિશે ડિસ્કસ કરીએ. કે હમણાં રિસેન્ટલી ભારતીય રિઝર્વ બેંક એ ફરજિયાત કરે છે કે બેન્કો અને નાણાકીય સંસ્થાઓમાંથી જેમને 5 કરોડ અને તેથી વધારાની ટોટલ લોન લીધેલી હોય તેને એલઈઆઈ નંબર લેવો પડશે. એલઈઆઈનું ફૂલ ફોર્મ શું છે? લીગલ એન્ટિટી આઇડેન્ટિફાયર. લીગલ એન્ટિટી આઇડેન્ટિફાયર. જેવી રીતના આઈએફએસસી કોડ કામ કરે છે ને ડોમેસ્ટિક લેવલ ઉપર કે કોઈપણ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનને ટ્રેક કરવા માટે, એવી રીતના ગ્લોબલ લેવલ ઉપર લીગલ એન્ટિટી આઇડેન્ટિફાયર એ આ કોડ કામ કરે છે. રાઈટ, હવે જ્યારે આ એકચ્યુઅલી આ એલઈઆઈ એ ઘણો જૂનો કોન્સેપ્ટ છે, જ્યારે તેને લોન્ચ કરવામાં આવ્યો હતો ને ત્યારે 500 કરોડ કરતાં જે લોકો વધારે લોન લે ને, હવે એવું જરૂર નથી કે એક જ વખતમાં 500 કરોડની લોન લે, પણ અલગ અલગ બેન્કો પાસેથી અલગ અલગ સમયગાળામાં ટોટલ થઈને 500 કરોડ કરતાં વધારે લોન લઈ લીધી આ તમારી જે કરંટ લોન છે, રાઈટ, એ 500 કરોડ કરતાં વધે ને ત્યારે તમારે પહેલાં એલઈઆઈ નંબર ઓપ્ટેન કરવાનો હતો. અને જે લોકોનો એલઈઆઈ નંબર ઓપ્ટેન થાય ને પછી તમે પૈસા એટીએમમાંથી પણ વિડ્રો કરો ને તો પણ તમારું ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એ ગ્લોબલ લેવલ ઉપર ટ્રેક થાય. રાઈટ, મતલબ 500 કરોડ કરતાં તમે વધારે લોન લો એટલે તમે કેટલા ઇમ્પોર્ટન્ટ પર્સન છો, કારણ કે તમે ઘણી બધી બેન્કોના આટલા બધા પૈસા તમારી પાસે છે જેથી કરીને એ તમારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનને ટ્રેક કરવા માગે છે. રાઈટ, સિમ્પલ વસ્તુ છે. હવે આ અમાઉન્ટ ઘટાડતા અત્યારે જે છે એ 50 કરોડ છે, કે જે 50 કરોડ કરતાં વધારે લોન લે એને એલઈઆઈ નંબર ઓપ્ટેન કરવો પડશે. અને હવે રિસેન્ટલી આરબીઆઈ લોન્ચ કર્યું કે ફરજિયાત કર્યું છે કે જે લોકો 5 કરોડ કરતાં વધારે લોન લે બરાબર તેને લીગલ એન્ટિટી આઇડેન્ટિફાઈડ નંબર ઓપ્ટેન કરવો પડશે. રાઈટ, અને 5 કરોડ કરતાં વધારે લોન તમે જો 25 કરોડ કરતાં વધારે લોન લો તો તમારે 30 એપ્રિલ 2023 સુધીમાં આ નંબર ઓપ્ટેન કરવો પડશે. જો તમે 10 કરોડથી 25 કરોડની વચ્ચે લોન લો તો તમે 30 એપ્રિલ 2024ની અંદર તમારે આ નંબર ઓપ્ટેન કરવો પડશે. અને 5 કરોડથી 10 કરોડ સુધીની તમે લોન લો
તો તમારે 30 એપ્રિલ 2025 સુધીમાં તમારે આ નંબર ઓપ્ટેન કરવો પડશે, રાઈટ? હવે લીગલ એન્ટિટી આઈડેન્ટિફાઈડ આ નંબર વિશે વાત કરું તો આ ટોટલ એ 20 અંકનો એક કોડ છે. કેટલા અંકનો કોડ છે? 20 અંકનો કોડ છે. અને આ 20 અંકનો કોડની અંદર એ દરેક અલગ અલગ અંક એક અલગ અલગ વસ્તુ રિપ્રેઝેન્ટ કરે છે. સૌથી પહેલાં તો લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર તમને કહે છે કે આ નંબર તમારે ઓપ્ટેન કરવો પડશે. પણ આ નંબર તમે ઓપ્ટેન ક્યાંથી કરશો? તો દરેક કન્ટ્રીની અંદર લોકલ ઓપરેટિંગ યુનિટ હોય. શું હોય? દરેક કન્ટ્રીની અંદર લોકલ ઓપરેટિંગ યુનિટ હોય અને દરેક લોકલ ઓપરેટિંગ યુનિટ એ ગ્લોબલ લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર ફાઉન્ડેશન, ગ્લોબલ લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર ફાઉન્ડેશનની અંડરમાં કામ કરે છે. તો ગ્લોબલ આ જે ગ્લિફ છે, ગ્લોબલ લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર ફાઉન્ડેશન, એ દરેક કન્ટ્રીની અંદર એક લોકલ ઓપરેટિંગ યુનિટ એસ્ટાબ્લિશ કર્યું છે. તો અગર કોઈ માણસની લોન એ 5 કરોડ કરતાં હવે વધી જશે તો તેને જે લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર નંબર છે એ, હમણાં મેં તમને કીધું કે 25 કરોડ કરતાં વધારે લોન થાય, 5 થી 10 કરોડ કરતાં વધારે લોન થાય અને 10 થી 25 કરોડની અંદર લોન થાય, તમારે આટલા ટાઈમ લિમિટની અંદર આ નંબર ઓપ્ટેન કરવાનો રહેશે. અને કોની પાસેથી લેશે? લોકલ ઓપરેટિંગ યુનિટ પાસેથી, રાઈટ? અને આ એલઈઆઈ એ કેટલા અંકનો નંબર છે? 20 અંકનો નંબર છે. એમાંથી 1 થી 4 નંબરનો અંક શું બતાવે છે? કે એલઓયુ. જેવી રીતના આઈએફએસસી કોડમાં શું હોય છે કે ફોર એક્ઝામ્પલ આઈએફએસસી કોડ એસબીઆઈ એનથી ચાલુ થાય, મતલબ શું કહે છે કે આ તમારો બેંકમાં છે ને એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ છે. એવી રીતના આગળના 1 થી 4 અક્ષર જોઈને ગ્લોબલ લેવલ ઉપર ખબર પડી જાય કે આ 1 થી 4 નંબર શું સૂચવે છે કે લોકલ ઓપરેટિંગ યુનિટ. લોકલ ઓપરેટિંગ યુનિટ કઈ કન્ટ્રીનું છે એના પરથી ખબર પડી કે માણસ કયા દેશનું છે, રાઈટ? પછી 5 અને 6 નંબર છે ને એ આરક્ષિત અક્ષરો રાખવામાં આવે છે, જે શૂન્ય રાખવામાં આવે છે. તમારા આઈએફએસસી કોડમાં પણ ઘણા બધા શૂન્ય ડિજિટ હશે. કેમ આ શૂન્ય કેમ રાખવામાં આવે છે? ફોર એક્ઝામ્પલ અત્યાર સુધી 99 કસ્ટમર હતા, હવે જેવો 100મો કસ્ટમર થશે તેમ તરત જ 2 ડિજિટની જગ્યાએ કેટલા ડિજિટ થઈ જશે? 3. પણ એની જગ્યાએ જો હું શરૂઆતથી જ આ 3 ડિજિટ માટેની જગ્યા રિઝર્વ રાખું, 99ની આગળ 01 લગાવી રાખું, તો મારો કોડની લેન્થ ભવિષ્યમાં વધે નહીં. તો કોડની લેન્થ ભવિષ્યમાં ન વધે તેના માટે 2 રિઝર્વ નંબર રાખવામાં આવે છે, જે 0 રાખવામાં આવે છે. જેમ જેમ કસ્ટમરની સંખ્યા વધે તેમ તેમ પછી તે વધશે, પણ કોડની લેન્થ ના વધવી જોઈએ. કારણ કે કોડની લેન્થ વધે તો પછી ઘણી બધી વસ્તુ એના ઉપર સેટ હોય, એ બધી વસ્તુ ચેન્જ કરવી પડે, રાઈટ? પછી 7 થી 18 નંબરના જે અક્ષરો છે ને એ સિરિયલ નંબર હોય છે. મતલબ જો 18મો નંબર 1 હોય તો પછી એના પછી 2 આવશે 3 આવશે, એ સિરિયલ નંબર હોય છે. અને 19 અને 20મો જે નંબર હોય છે ને એ ચેક અંક હોય છે. મતલબ એ દરેક કસ્ટમર માટે યુનિક હોય છે. તમારા એ 19 અને 20 અંક ઉપરથી તમે તમારું આઈડેન્ટિફિકેશન થશે કે તમારું લોન એકાઉન્ટ કયું છે વગેરે. તો આ 2 અંકો જ મેઇન છે, એ યુનિક હશે દરેક કસ્ટમર માટે. આના પરથી તમે કયા દેશના છો તે ખબર પડશે. આ રિઝર્વ છે, આ સિરિયલ નંબર બતાવે અને આ દરેક કસ્ટમર માટે યુનિક હોય છે, રાઈટ? તો આ એક લીગલ એન્ટિટી આઈડેન્ટિફાયર કે જે ગ્લોબલ ટ્રાન્ઝેક્શનને ટ્રેક કરવા માટે આ કોડ બનાવવામાં આવ્યો છે, જેમાં હવે આરબીઆઈ કીધું છે કે તમે 5 કરોડ કરતાં પણ વધારે લોન લેશો તો પણ તમને આ નંબર ઓપ્ટેન કરવો પડશે. હવે લોનની અંદર પણ 2 ટાઈપની લોન આવતી હોય છે, એક તો ફંડ બેઝ અને એક નોન ફંડ બેઝ. ફંડ બેઝ કોને કહેવાય? કે જેમાં તમને ટર્મ લોન લો, રાઈટ, તમને કોઈ કેશ ક્રેડિટ આપે, જ્યાં મતલબ ડાયરેક્ટલી તમારા હાથમાં કેશ આવી જાય. પણ નોન ફંડ બેઝ લોન કોને કહેવાય? કે તમને લેટર ઓફ ક્રેડિટ આપવામાં આવે, બેંક ગેરંટી આપવામાં આવે, આ બધી નોન ફંડ બેઝ લોન છે. તો આ દરેક લોનને આવરી લેવામાં આવી છે. ટોટલ ઓવરઓલ એક્સપોઝર તમારું 5 કરોડ કરતાં વધારે થાય તો તમારે આ નંબર ઓપ્ટેન કરવો પડશે. અને આ જે આરબીઆઈ જે આ વસ્તુ ફરજિયાત કરી એ કયા એક્ટની અંડરમાં કરી તે પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949, એની અંદર કલમ છે 21, 35A અને 56. આરબીઆઈ એક 1934ની કલમ છે 45JA અને 45L. નેશનલ હાઉસિંગ બેંક એક્ટની અંદર કલમ છે 30A અને ફેક્ટરિંગ રેગ્યુલેશન એક્ટની અંદર કલમ છે 6. આટલા એક્ટની અંદર આરબીઆઈ આ વસ્તુને ફરજિયાતપણે કરવાનું નક્કી કર્યું છે. તો આઈ થિંક તમને આજની બધી જ ન્યૂઝમાં ખબર પડી હશે. ઓકે, તો થેન્ક યુ ફ્રેન્ડ્સ, નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. બાય.